હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું નાસ્તા માટે બિલકુલ ફરસાણની દુકાન પર મળે છે એવો જ ટેસ્ટી પાપડ પૌવાનો ચેવડો, જે નાના મોટા દરેકનો મનપસંદ હોય છે. આ ચેવડાને તમે એકવાર વધારે ક્વોન્ટિટીમાં બનાવીને 12 થી 15 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. હવે થોડા જ દિવસમાં દિવાળી આવવાની છે, તો તમે આને દિવાળીના નાસ્તા માટે પણ બનાવી શકો છો. ખાવામાં આ ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. પાપડ પૌવાનો ચેવડો છે, તો આપણે સૌથી પહેલાં પાપડ તળી લઈશું. તો અહીંયા મેં એક કડાઈમાં થોડું તેલ ગરમ કરી લીધું છે અને ટોટલ અહીંયા મેં 7 અડદના પાપડ લીધા છે. જે પહેલાં 2 પાપડ છે જીરા અને મરી ફ્લેવરમાં છે, અને બાકીના 5 પાપડ મેં ફક્ત કાળા મરીના જ ફ્લેવરના લીધા છે. તો હવે આપણે એને તેલમાં એડ કરીને ચીપિયાથી પકડીને ફ્રાય કરી લઈશું. આ પાપડને ફ્રાય થવામાં ફક્ત 10 થી 15 જ સેકન્ડ લાગે છે, વધારે સમય નથી લાગતો. તમે તમારા કોઈ પણ મનપસંદ ફ્લેવરના પાપડ આની અંદર યુઝ કરી શકો છો. તો આ જ રીતે આપણે બાકીના બધા જ પાપડને ફ્રાય કરી લેવાના છે. તો 10-15 સેકન્ડમાં આ પાપડ પણ આપણો તળાઈ ગયો છે, અને પણ આપણે બહાર કાઢી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ પાપડ મેં તળી લીધા છે. હવે આપણે આને સાઈડ પર મૂકી દઈએ. હવે સેમ તેલની અંદર આપણે પૌવા તળવાના છે. તો આ પૌવા આપણે ડાયરેક્ટ ફ્રાય નહીં કરીએ, આ રીતે ગણો મૂકીને ફ્રાય કરીશું. તો પૌવા જે છે અહીંયા મેં ટોટલ 300 ગ્રામ જેટલા લીધા છે. જે આ રીતનો 250 ml વાળો મેઝરિંગ કપ આવે છે, એવા 4.5 કપ ભરીને પૌવા લેશો તો 300 ગ્રામ થઈ જશે. કારણ કે એક કપ પૌવા ગ્રામમાં 80 ગ્રામ થાય છે. તો થોડા થોડા કરીને પૌવા આપણે આ રીતે ગણામાં એડ કરીશું, અને ચમચાથી હલાવતા રહીને એને ફ્રાય કરી લેવાના છે. તો વધારે વાર નહીં લાગે, ફક્ત 30 થી 40 જ સેકન્ડમાં આપણા જે પૌવા છે ફ્રાય થઈ જાય છે. તેલ એકદમ પ્રોપર ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે એક્સ્ટ્રા તેલ નિતારીને આપણે પૌવાને એક વાસણમાં કાઢી લઈશું, અને બધા જ પૌવા આપણે આ જ રીતે ફ્રાય કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો બધા જ પૌવા તળાઈ ગયા પછી હવે આપણે સેમ તેલની અંદર ગરણો મૂકીને એમાં 1/3 કપ જેટલા એટલે કે 50 ગ્રામ જેટલા કાચા સિંગદાણા એડ કરીને એને પણ ફ્રાય કરી લઈશું. 1 થી 1.5 મિનિટમાં આપણા જે સિંગદાણા છે એ ફ્રાય થઈ જાય છે. તો એને પણ આપણે એક્સ્ટ્રા તેલ નિતારીને જે પૌવા ફ્રાય કર્યા છે એ જ બાઉલમાં કાઢી લઈએ. અલગ અલગ આપણે કશું જ નથી કાઢવાનું, બધું આપણે સેમ જ બાઉલમાં કાઢીશું. તો સેમ એ જ રીતે આપણે 5 કપ જેટલા 1/4 કપ જેટલા એટલે કે ગ્રામમાં 25 ગ્રામ જેટલા દાળિયા પણ ફ્રાય કરી લઈશું. અડધીથી 1 મિનિટ પછી આપણા જે દાળિયા છે એ પણ ફ્રાય થઈ જાય, તો આપણે એને પણ સેમ વાસણમાં બહાર કાઢી લઈએ. હવે આપણે સેમ એ જ રીતે 35 થી 40 મીઠા લીમડાના પાન લઈને એને પણ ફ્રાય કરી લઈશું. તો લીમડાના પાન જે છે એને ફ્રાય થવામાં વધારે સમય નથી લાગતો. તમે એડ કરશો કે તરત જ એ ક્રિસ્પી થઈ જશે. તો એને પણ આપણે બહાર લઈ લઈએ. સેમ એ જ રીતે આપણે 4 થી 5 તીખા લીલા મરચાં લઈને બારીક કાપીને એને પણ ફ્રાય કરીશું. અને લીલા મરચાં તળાઈ જાય તો આપણે એને પણ સેમ બાઉલમાં કાઢી લેવાના છે. તો લીલા મરચાં મેં કાઢી લીધા છે. હવે આપણે એ જ રીતે કાજુ તળી લઈએ. તો 10 જેટલા કાજુ લઈને એને મેં વચ્ચેથી 2 ભાગમાં સ્લીટ કરી લીધા હતા. તો અડધી મિનિટ આપણે પહેલાં કાજુને ફ્રાય કરવાના છે. એ પછી આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ એડ કરીશું, અને આ સૂકી દ્રાક્ષને પણ આપણે 15 થી 20 સેકન્ડમાં જ બહાર કાઢી લઈશું. કારણ કે જો આપણે દ્રાક્ષને વધારે ફ્રાય કરીશું તો એ ફૂલીને બલૂન જેવી થઈ જશે. તો કાજુ અને દ્રાક્ષ બંને ફ્રાય થઈ ગયા છે, તો આપણે એને પણ સેમ વાસણમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી બધી જ વસ્તુ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલા જ્યારે બધી જ વસ્તુ ગરમ હોય ત્યારે જ ઉમેરી દેશો તો આરામથી મિક્સ થઈ જશે. તો 1/4 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. 1.5 ટેબલસ્પૂન જેટલા આપણે શેકેલા સફેદ તલ ઉમેરીશું. તલ જે છે કાચા નથી ઉમેરવાના, થોડા શેક્યા પછી જ એડ કરીશું. અડધી ચમચી એમાં આપણે હિંગ ઉમેરીશું. 1/4 ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી આપણે એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એનાથી ચેવડાનો કલર સરસ આવે છે. 3 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું. હવે આ ચેવડાને થોડો ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં થોડા લીંબુના ફૂલનો પાવડર લીધો છે. એ બસ આપણે એમાં 2 ચપટી જેટલો જ એડ કરીશું. જો વધારે ઉમેરાઈ જશે તો ચેવડો આપણો સ્વાદમાં ખાટો થઈ જશે. તો ધ્યાનથી જ એડ કરવાનો છે લીંબુના ફૂલનો પાવડર. તો આ બધી જ વસ્તુને હવે આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લઈએ.
તમે જોઈ જ શકો છો કે બધી જ વસ્તુ આપણી થોડી થોડી ગરમ છે, તો મસાલા એમાં એકદમ સરસ કોટ થઈ ગયા છે. જો તમારે એને હાથથી નહીં એને ટોસ કરીને મિક્સ કરવું હોય તો તમે એને આ રીતે ટોસ કરીને પણ મિક્સ કરી શકો છો. અને એકવાર તમારે આ ચેવડાને ચાખી લેવાનો છે. સ્વાદમાં એ ખાટો મીઠો હોય છે, તો જો તમને કંઈ ઓછું લાગે તો એડ કરી શકાય છે. હવે જે આપણે પાપડ તળીને રાખ્યા હતા એ આપણે હાથથી આ રીતે નાના નાના ટુકડામાં તોડીને એમાં એડ કરીશું. 300 ગ્રામ પૌવામાં મેં અહીંયા 7 મીડિયમ સાઇઝના પાપડ લીધા છે. તમે ઓછા વધતા કરી શકો છો, પણ મિનિમમ આટલી ક્વોન્ટિટીમાં 6-7 પાપડ તો લાગી જ જશે. તો ફરીથી આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. તો આ આપણું મિક્સ થઈ ગયું છે. તો આપણો ખાટો મીઠો પાપડ પૌવાનો ચેવડો બનીને તૈયાર છે. એને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. ટોટલી ઠંડો થઈ ગયા પછી તમે આ ચેવડાને એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર કરીને રાખી શકો છો. તો તમે પણ નાસ્તા માટે આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.